નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ શેરમનીમાં। ઘણા ભાઈઓની કમેન્ટ આવે છે કે શેર બજાર શીખવું છે, તમારા ક્લાસીસ છે। એ ભાઈઓને હું જણાવવા માગું છું કે મારા કોઈ ક્લાસીસ નથી, પરંતુ તમે આ ચેનલના ફંડામેન્ટલ અને ટેકનિકલ એનાલિસિસ અને શેર બજારને અસર કરતા બાહ્ય પરિબળો વિશે આ ચેનલના વિડીયો મારફત શીખી શકો છો। તમે આ ચેનલ પર ક્લિક કરીને વિડીયોઝ પર ક્લિક કરીને તમે જે બાબત શીખવા માંગતા હોય તે વિડીયો મારફત શીખી શકશો। ફંડામેન્ટલ એનાલિસિસના રેશિયો હોય કે ટેકનિકલ એનાલિસિસના ઇન્ડિકેટર, દરેક બાબત તેના સ્પેશિયલ વિડીયો દ્વારા અહીં ગુજરાતીમાં શીખવવામાં આવે છે। શેર બજાર માટે જરૂરી એવા દરેક વિડીયો ધીમે ધીમે બનાવવામાં આવશે। તેમજ જો કોઈ બાબત તમને ન સમજાતી હોય કે મારી શીખવવાની શૈલીમાં ખામી હોય તો કમેન્ટ મારફત જણાવો, જેથી હું મને પોતાની ઇમ્પ્રૂવ કરી શકું। અત્યારે ઇન્ટરનેટની દરેક લોકો પાસે સુવિધા છે, માટે ક્લાસીસની કોઈ જરૂરિયાત નથી। અત્યારે તમે કોઈ પણ વસ્તુ ઓનલાઈન શીખી શકો છો, એમાં સમયની સાથે પૈસા પણ બચે છે, તો ક્લાસીસની શું જરૂર। જો તમે દરેક વિડીયો પૂરા જોશો અને તેને સંબંધિત વિડીયો પણ જોશો તો તમે જે તે ટોપિક સરળતાથી શીખી શકશો। જેથી જો કોઈ ટોપિક ન સમજાતો હોય તો તેને સંબંધિત બીજા વિડીયો પણ જોવાનું સૂચન કરું છું। મારે પણ આ ચેનલને આગળ લઈ જવી હોય તો દરેક લોકોનું ધ્યાન રાખવાનું હોય છે, તેના સવાલોના જવાબ આપવાના હોય છે, તે શીખવા માંગતા હોય તે ટોપિક કવર કરવાના હોય છે। તમારામાંથી ઘણા લોકો લાંબા ગાળાનું રોકાણ કરતા હોય છે, તો કેટલાક ટૂંકા ગાળાનું, કેટલાક ઇન્ટ્રાડે કે સ્વિંગ ટ્રેડિંગ કરતા હોય છે, કેટલાક કોઈની ટિપ્સ લઈને ટ્રેડિંગ કરતા હોય છે। આ ટોપિક વિશે કેટલાક પાયાનું જ્ઞાન મેળવવા માંગતા હોય છે, તો કેટલાક શેર બજાર વિશે ઘણું બધું જાણતા પણ હોય છે। દરેક માટે રોજ કંઈક નવું હંમેશા શક્ય નથી, પરંતુ હું પ્રયત્ન કરીશ કે શેર બજારમાં નવા આઈડિયા સાથેનું સલામત રોકાણ તમે કરી શકો। પહેલા રોકાણકારો ફંડ મેનેજરની સલાહ મુજબનો પોર્ટફોલિયો બનાવતા, અત્યારે દરેક લોકોનો પોતાનો અલગ પોર્ટફોલિયો હોય છે। શેર બજાર વિશે એક બાબત ખાસ ધ્યાનમાં લેવા જેવી છે કે તમે શેર બજાર વિશે કોઈ પણ ટોપિક શીખો તે પૂરી રીતે શીખો। અધકચરું જ્ઞાન મેળવી શેર માર્કેટમાં ક્યારેય ફાયદો ન મેળવી શકાય। અને બીજું, જો તમે કોઈની ટિપ્સ લઈને ટ્રેડિંગ કે રોકાણ કરતા હોય તો ટ્રેડિંગ માટે ટેકનિકલ એનાલિસિસ અને રોકાણ માટે ફંડામેન્ટલ એનાલિસિસ જરૂર કરો, અને જે તે સ્ટોક પર તમને ખુદને વિશ્વાસ ન આવે તેવા સ્ટોકથી દૂર રહો। ખાસ તો જ્યારે ફંડામેન્ટલ એનાલિસિસ કરો ત્યારે જે તે શેરને અલગ અલગ 2 થી 3 વેબસાઇટની મદદથી ચેક કરો, જેમ કે મની કંટ્રોલ, સ્ક્રીનર, ટિકરટેપ કે ટિકર ફિનોલોજી, જેથી મહત્વના દરેક પરિબળો ધ્યાને રાખી શકાય। જો ઘણી વખત આવી વેબસાઇટ પર રેશિયોમાં મોટો તફાવત જોવા મળે તો જે તે સ્ટોકની ખરી વેલ્યુએશન અને નાણાકીય સ્થિતિનો અંદાજ લગાવવો મુશ્કેલ હોય છે, જે તમે પણ અલગ અલગ વેબસાઇટમાં કોઈ એક સ્ટોકનું એનાલિસિસ કરતી વખતે અનુભવી શકશો। ત્યારે મારી સલાહ છે કે જે તે રેશિયોનું સાચું મૂલ્ય જાણવા તે રેશિયોની ગણતરી જાતે કરો। જે તે રેશિયોની ગણતરી જાતે કેવી રીતે કરી શકાય તેના વિડીયો પણ આ ચેનલમાં મૂકવામાં આવે છે, અને જે તે રેશિયો કેટલો હોવો જોઈએ તેની જાણકારી પણ તે વિડીયો સાથે અહીં આપવામાં આવે છે। મિત્રો, આ વિડીયો મારફત મારે એ જ સમજાવવાનું હતું કે જે લોકો શેર બજાર વિશે ઘણું બધું જાણવા માગે છે તે તમામ ટોપિક આ ચેનલના વિડીયો મારફત સમજાવવામાં આવશે, જેમાંથી જે ટોપિક બની ગયા છે તે શીખી શકો છો, અને જે બાકી છે તેના માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશનમાં ઓલ પસંદ કરો, જેથી મારા નવા આવનાર તમામ ટોપિક ગુજરાતી ભાષામાં શીખી શકો। ચાલો મળીએ ત્યારે, ખૂબ ખૂબ આભાર।